એકદમ સરળ રીતે કંટોલાનું શાક બનાવવા માટે આપણે અહીં કઢાઈની અંદર 4 ટેબલસ્પૂન જેટલું તેલ લઈ લીધું છે। આ તેલ ગરમ થઈ ગયું છે તો હવે આની અંદર આપણે 1 ટીસ્પૂન જેટલી રાઈ નાખીશું। ત્યારબાદ હાફ ટીસ્પૂન જેટલું આપણે જીરું નાખીશું અને બંનેને સારી રીતે તતડાવી લેશું। તો અહીં વઘાર આપણો સારી રીતે તતડી ગયો છે તો હવે આની અંદર આપણે 2 મોટી સાઇઝની ડુંગળીને આવી રીતે લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરી લીધી હતી એ નાખી દઈશું। તો જો તમે ડુંગળી ન ખાતા હો તો ટોટલી આને સ્કીપ પણ કરી શકો છો। સાથે આપણે હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખી દઈશું અને સારી રીતે ચલાવી લેશું। તો મેં અહીં ડુંગળીને હાઈ ફ્લેમ ઉપર જ 2 મિનિટ સુધી સાતળી લીધી છે, અથવા તો જ્યાં સુધી થોડીક ટ્રાન્સપેરન્ટ ન થાય, સોફ્ટ ન પડે ત્યાં સુધી આપણે એને સાતળવાની છે। તો અહીં 2 મિનિટ સાતળ્યા બાદ હવે આની અંદર આપણે 15 કળી લસણની મેં ખાંડરી દસ્તામાં કૂટી લીધું હતું, મીઠું નાખીને એ નાખી દીધી છે। જો તમે ડુંગળી અને લસણ ન ખાતા હો તો આ સમયે આદુ મરચાંની પેસ્ટનો ઉપયોગ કરી શકો છો। સારી રીતે ચલાવી લેશું અને જ્યાં સુધી લસણ અને ડુંગળીની કચાશ દૂર ન થાય ત્યાં સુધી આપણે એને કન્ટિન્યુ ચલાવતા રહીશું, સાતળતા રહીશું। હવે તમે જોઈ શકો છો ડુંગળીનો કલર બદલાઈ ગયો છે, લસણમાં થોડોક બ્રાઉન કલર આવી ગયો છે। તો આ સમયે તીખાશ માટે 3 લીલા મરચાં મેં એડ કર્યા છે, તો રફલી ચોપ કરી લીધા હતા, એને આપણે ચલાવી લઈશું એકવાર। અને આની અંદર હવે 250 ગ્રામ જેટલા મેં કંટોલા લીધા છે, જેને આવી રીતે ઊભી ચીરીઓમાં કટ કરી લીધા હતા। તો કંટોલાને પહેલાં મેં 2 થી 3 પાણીથી ધોઈ લીધા હતા, જેથી એનામાંની ધૂળ નીકળી જાય, અને ત્યારબાદ આપણે આવી રીતે લાંબી ચીરીઓ કરી લઈશું। તો આજે મેં આ કંટોલામાંથી કોઈ પણ બીજ કાઢ્યા નથી, આપણે આખા કંટોલાનો ઉપયોગ કર્યો છે। હવે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું। ધ્યાન રાખજો લસણ કૂટતી વખતે પણ મીઠું નાખેલું હતું, એટલે આ સમયે કંટોલાના ભાગનું જ મેં મીઠું નાખ્યું છે। સારી રીતે ચલાવી લીધા બાદ ઉપરથી આપણે લીડ કવર કરી લઈશું અને ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી લઈશું। લગભગ 5 થી 6 જ મિનિટમાં આ કંટોલા છે થોડાક સોફ્ટ પડી જાય છે। અહીં કંટોલાને શેકતા 5 મિનિટનો સમય થઈ ગયો છે, કંટોલા થોડાક સોફ્ટ થઈ ગયા છે। તો હવે આ સમયે આની અંદર બધા મસાલા કરી લઈશું। તો સૌપ્રથમ આપણે હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું। આ શાક છે ઘરના મોટા 3 વ્યક્તિને પૂરું થાય એટલી ક્વોન્ટિટીમાં તૈયાર થઈને આવે છે। સાથે આપણે 1 ટેબલસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર લીધું છે, 1 ટેબલસ્પૂન જેટલું આપણે કશ્મીર લાલ મરચું પાવડર લીધું છે। તીખાશનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ અહીંયા ઉપર નીચે કરી શકો છો, કારણ કે આપણે લીલા મરચાંનો પણ ઉપયોગ કર્યો છે। હવે આની અંદર ગળપણ માટે મેં 2 ટેબલસ્પૂન જેટલો ગોળ ઝીણો ઝીણો સમારીને લીધો હતો, એ નાખી દીધું છે। આ શાક છે થોડુંક ચટપટું તૈયાર થાય છે, જે ગરમા ગરમ ભાખરી અને ફુલકા રોટલી સાથે ખૂબ જ સરસ લાગે છે। સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે, તમે જોઈ શકો છો બધા મસાલા સારી રીતે કંટોલા ઉપર ચડી ગયા છે। તો હવે મસાલા સારી રીતે શાકમાં ચડી જાય એ માટે કરીને ઢાંકીને આપણે ફરી પાછું 3 થી 4 મિનિટ સુધી પકવી લીધું છે। તો તમે જોઈ શકો છો સાઈડમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે, વચ્ચે વચ્ચે મેં 1 થી 2 વાર ચલાવી લીધું હતું। તો કંટોલાને આવી રીતે ભાંગતા કંટોલા ચડી ગયા છે, એટલે કે આપણું શાક તૈયાર છે અને મસાલા પણ ખૂબ જ સરસ ચડી ગયા છે। ગેસની ફ્લેમને બંધ કરી નાખી છે અને આ સમયે આની અંદર આપણે 1 લીંબુનો રસ નાખી દઈશું, સાથે હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખી દઈશું। તો અહીં લીંબુનો રસ અને ગરમ મસાલો છે આપણે છેલ્લે જ નાખવાનો છે, વાતનું ખાસ ધ્યાન રાખજો। તો છે ને એકદમ ક્વિક એન્ડ ઇઝી રેસિપી કંટોલાના શાકની। તો અહીં તમે જોઈ શકો છો કેટલું સરસ આપણું શાક તૈયાર થયું છે। કંટોલા પણ બધા ચડી ગયા છે, તો છેલ્લે થોડીક કોથમીર નાખી દઈશું આપણે, જેથી એનો દેખાવ સરસ આવે અને આ શાક ભાખરી અને ફુલકા રોટલી સાથે ખૂબ જ સરસ લાગે છે। તો એકવાર અચૂકથી ટ્રાય કરજો। તો મારી ચેનલ ઉપર મેં કંટોલાના શાકની 4 થી 5 પ્રકારની અલગ અલગ રીતે કંટોલાના શાક બનાવવાની પદ્ધતિ શેર કરી છે। તો જો તમને લોકોને કંટોલાનું શાક ભાવતું હોય તો ચેનલ ઉપર જઈને વિડીયો ચેક કરવાનું ભૂલતા નહીં। તો ફ્રેન્ડ્સ, આજની અમારી રેસિપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો। મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો। બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે। હું ફરી મળીશ હજી આવી જ નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો, બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ।